हेलो कुकिंग क्रेजी चेनल में तमारुं स्वागत है। थंबनेल में तमे जोयुं एम आजनी रेसिपीनुं नाम छे चूरमू अने आ चूरमू छे ए गुजराती घरोमां अने साथे साथे तमे राजस्थान में दाल बाटीनी साथे सर्व थतुं जोयुं हशे। तो चलो फटाफटथी रेसिपी शरू करीए अने रेसिपी पसंद आवे तो विडियोने लाइक अने चेनलने सब्सक्राइब करवानुं ना भूलता। तो सौप्रथम चूरमू बनाववा माटे 1 कप जेटलो घऊनो जाडो लोट लेशुं, जेमां आपणे अर्धी टीस्पून जेटલું મીઠું એડ કરીશું અને 1 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે। હવે આ ત્રણેય વસ્તુને સારી રીતે પહેલાં તો મિક્સ કરી લેવાની છે। અહીં મીઠું છે એ આખા ચૂરમાનો ટેસ્ટ એન્હાન્સ કરે છે। જો તમારે ન નાખવું હોય તો ચાલે, પણ પિંચ જેટલું મીઠું નાખવાથી ચૂરમાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। હવે મિક્સ થઈ ગયા બાદ થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે જેવી રીતે ભાખરીનો લોટ બાંધીએ છીએ એવું કઠણ લોટ બાંધવાનો છે। ખાસ યાદ રાખવાનું, આ લોટ કઠણ હશે તો જ તમારું ચૂરમું છે એકદમ સરસ બનશે, નહીંતર ઢીલા લોટનું જો ચૂરમું તમે બનાવશો તો એ ચીકણું બને છે। તો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। હું તમને હાથમાં લઈને બતાવી દઉં તો એકદમ આવો કઠણ લોટ બંધાવવો જોઈએ। હવે આ લોટમાંથી આપણે ભાખરી વણી લેશું। તો અહીંયા પાટલો વેણો લઈ લીધા છે અને આપણે ભાખરી જેમ નોર્મલ ઘરે બનાવતા હોય એવી રીતે આ ભાખરીને વણી લેવાની છે। અને હવે ભાખરી વણાઈને તૈયાર થઈ ગઈ છે। તો અહીં મેં તાવડીને પહેલેથી જ ગરમ કરવા ગેસ પર રાખી દીધી હતી અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ ભાખરીને બંને સાઈડ શેકી લેશું। અહીં બને તો તાવડીનો જ ઉપયોગ કરવો, કારણ કે તાવડીમાં બનેલી ભાખરી છે એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને ન હોય તો પછી તમે લોઢીમાં બનાવી શકો। અને એક વખત આ સાઈડ આપણે શેકાઈ જાય એટલે પલટાવી લેશું। અને હંમેશા ભાખરી છે એને બસ ફક્ત 2 થી 3 વારમાં જ શેકી લેવાની છે અને ગેસની ફ્લેમ ખાસ યાદ રાખવાની છે, મીડિયમ રાખવાની છે। તો તમે જોઈ શકો છો બંને સાઈડ શેકાઈ ગઈ છે। હવે આપણે એક વખત પલટાવી અને 1 મિનિટ માટે રાખીને ભાખરીને ઉતારી લેશું। તો ભાખરી છે તૈયાર છે। એક વાસણમાં આપણે લઈ લેશું અને 1-8 મિનિટ માટે ઠંડી કરી લેશું અને ત્યારબાદ હાથેથી જ એનો ભૂકો કરી લેવાનો છે। જો તમારે મિક્સર જારમાં કરવું હોય તો અધકચરો ભૂકો કરવાનો છે, એકદમ ફાઇન પાવડર જેવું નથી બનાવવાનું। જનરલી હાથેથી ચૂરમાનો ભૂકો થતો હોય છે। તો આપણો આ ભૂકો છે તૈયાર થઈ ગયો છે। તમે ખાંડની દસ્તામાં પણ આ ભૂકો કરી શકો છો। તો આવો આપણો અધકચરો ભૂકો તૈયાર થઈ ગયો છે। હવે આમ બધી વસ્તુ નાખી અને ચૂરમું બનાવીએ। તો અહીં મેં જો તમે ઈચ્છો તો કાજુ બદામ છે એના કટકા કરીને નાખી શકો છો અને ત્યારબાદ 1/4 કપ જેટલો ઢીલો ગોળ લીધો છે। જો તમારી પાસે ઢીલો ગોળ ન હોય તો તમે કઠણ ગોળને સુધારીને નાખી શકો છો। હવે છેલ્લે ઘી ઉમેરીશું। તો અહીં 1/3 કપ જેટલું ઘી લેવાનું છે, જેને આપણે ગરમ કરી લેશું। અહીં ચૂરમામાં જ્યારે ઘી નાખો ત્યારે ઠંડુ ઘી ક્યારેય ન નાખવું, થોડું ગરમ કરીને ત્યારબાદ જ નાખવું। તો તમે જોઈ શકો છો ઘી મેલ્ટ થઈ ગયું છે। હવે આપણે તરત જ એ ગરમ ઘી નહીં નાખીએ, પહેલાં ગોળને ચૂરમા સાથે સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે જે ગરમ ઘી કર્યું છે એ આમાં એડ કરી દઈએ અને ચમચા વડે મિક્સ કરી દઈએ। તો છે ને કેટલું આસાન બનાવું। જો તમે અહીં ઈચ્છો તો જાયફળનો ભૂકો, એલચીનો ભૂકો છે એ પણ નાખી શકો છો, એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, પણ એ ટોટલી ઓપ્શનલ છે। તો આપણું આ ચૂરમું તૈયાર થઈ ગયું છે। હવે આપણે એને સર્વ કરીશું। તો અહીં મેં એક બોલમાં લઈ લીધું છે અને એને ઉપરથી કાજુ વડે ગાર્નિશ કરી લઈએ। તો ગુજરાતી અને રાજસ્થાની ઘરોમાં બનતા આ ચૂરમાની રેસીપી તમને કેવી લાગી એ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો। આશા રાખું કે રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।